કચ્છ યુનિવર્સિટીમાં ગઈકાલે એબીવીપી દ્વારા વિરોધ દરમિયાન ઇન્ચાર્જ ચૂંટણી અધિકારીનું શાહી વડે મોક આડું કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં પૂર્વ સેનેટ સભ્યો અને શિક્ષણ પ્રેમીઓ ધરણા પર બેઠા હતા અને એબીવીપીના કાર્યકરો પર કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. કચ્છ યુનિવર્સિટીમાં ગઈકાલના શાહીકાંડ મામલે આજે ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીમાં શૈક્ષણિક કાર્ય ઠપ રહ્યું હતું. કચ્છ યુનિવર્સિટીના તમામ કર્મચારીઓ શાહીકાંડના વિરોધમાં જોડાયા હતા અને કામકાજથી અડકા રહીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. નખત્રાણા શહેરના લીંબાણીનગર, ટાઈગરનગર, જીલ રેસિડેન્સી, જલારામ સોસાયટીમાં છેલ્લા 20 દિવસથી પાણી ન આવતા લોકો રૂસી ભરાયા હતા અને ગ્રામ પંચાયત કચેરી ખાતે હલ્લાબોલ કરી સમયસર પાણી આપવા માંગ કરાઈ હતી. રાપર તાલુકાના શિરાની વાડ ખાતે પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા ગામ લોકો સાથે પરામર્શ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બાલાસર પીએસઆઈ દ્વારા ગામ લોકોને દારૂ, જુગાર કે અન્ય કોઈ અનૈતિક પ્રવૃત્તિ અંગે પોલીસને જાણ કરવા અનુરોધ કર્યો હતો. રાપર મામલતદાર કચેરીના લાચિયા કર્મચારીનો વિડીયો વાયરલ થવાતા જનતાની આશંકા સાચી થઈ છે. વિડીયોમાં મામલતદાર કચેરીનો કર્મચારી જમીન પર બેસીને ગ્રાહક પાસેથી પૈસાની લીધી લીધી કરતો કેદ થયો હતો, ત્યારે રાપર મામલતદારે લૂલો બચાવ કરતા કહ્યું છે કે વિડીયો અંગે તપાસ થઈ રહી છે. 16 જુલાઈથી શરૂ થનાર રસીકરણ અભિયાનના આયોજન માટે સીઆરસી કોર્ડિનેટર, આંગણવાડી વર્કર અને વાલીઓ સાથે બેઠક થઈ, જેમાં ગાંધીધામ તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા રસીકરણ અંગે માહિતી આપવામાં આવી હતી. સાથે જરૂરી વ્યવસ્થા માટેની સૂચનાઓ, રસીકરણ અભિયાનમાં એક પણ બાળક રહી ન જાય તે માટે જરૂરી આયોજન કરાયું હતું. મુલુંડ કચ્છી વિસા ઓસવાલ સમાજની રમત ગમત સમિતિ દ્વારા મુલુંડ ખાતે ચેસ ટુર્નામેન્ટ 2018નું આયોજન કરાયું, જેમાં વિજેતા ઉમેદવારને સંસ્થા તરફથી પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ચેસ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મુંબઈના દાદર ખાતે કચ્છી વેપારીઓ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં નિષ્ણાતો દ્વારા સંઘર્ષમય સમયમાં વેપાર વેચાણ વધારીને ક્ષમતા શક્તિ કેમ જાળવવી તે અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા.